કેમ થયું? પત્યું કે ના પત્યું તારે સેવ બનાવવાનું? પતી ગયું ને? પતી ગયું. કેટલી બનાવી? બહુ બધી બનાવી દીધી એમ લાગે તારે. કાબરી બનાવી, આ બધી આ પ્યાલી બનાવી. કેટલા દિવસ ચાલશે? મહિનો 2 મહિના? ખાવા પર આધાર. આપણે દિસુન સીવું તો આની પર જ રહેશે પછી. બધા શાંતિ થઈ ગઈ કે ગેસ આવી ગયો એટલે? શાંતિ જ થઈ જાય યાર. ચૂલા પર મેં કેટલા દિવસ 1 મહિનો ખાવા બનાવી છે. કેવી રીતે બનાવી તો મને જ ખબર છે. હવે શાંતિ જ લાગે ને યાર. ચૂલા પર આવું મજા આવે ખાવા બનાવવા. અરે મજા આવે પણ આપણે ભાડાના મકાનમાં રહેવાનું એટલે બહુ ના ચૂલા પર ખાવા બનાવાય. સેવ કરે ક્રન્ચી સેવ છે હાવ. જોઈ લો આ બાજુ ક્રન્ચી છે, એકદમ ક્રન્ચી.